બ્રેક બાદ ફરીથી સ્વાગત। અમદાવાદમાં એસઓજીએ કફ સિરપના નશાનો કારોબાર ઝડપી પાડ્યો। 2 આરોપીની ધરપકડ કરાઈ છે। 477 કફ સિરપની બોટલ જપ્ત કરવામાં આવી છે। આરોપીઓ સિરપનું વેચાણ કરી રહ્યા હતા। દાણી લીમડાથી આ કફ સિરપનો જથ્થો ઝડપાયો છે અને વધુ 2 આરોપીઓના નામ પણ સામે આવ્યા છે। સંવાદદાતા મિહિર સોની આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે। મિહિર, કેટલા સમયથી આ કારોબાર ચાલી રહ્યો હતો કફ સિરપનો? શું વિગતો બહાર આવી છે? અન્ય 2 આરોપીઓના નામ પણ ખુલ્યા છે। શિવાની, આ રીતના કફ સિરપના નશાનો કારોબાર છેલ્લા ઘણા સમયથી ચાલતો હતો। કફ સિરપનું વેચાણ અને નશો કરનાર છે કે જે દાંડીલીમડા વિસ્તાર એક એપી સેન્ટર બન્યું હોય જેમ અગાઉ પણ જે એસઓજી દ્વારા કફ સિરપનો જથ્થો જ્યારે પકડ્યો હતો તે દાંડીલીમડા વિસ્તારના છે, ત્યારે અત્યારે પણ ફરી એક વખત આ કફ સિરપના જથ્થાના કારોબાર સાથે 2 આરોપીની ધરપકડ કરી છે। 477 જેટલા કફ સિરપની બોટલો છે તે જપ્ત કરવામાં આવી છે। આખું જે કારોબાર છે દાંડીલીમડાથી ચાલતો હતો। અન્ય વધુ 2 નામ છે તે પણ સામે આવ્યા છે, પરંતુ આ કફ સિરપના નશાનું વેચાણ છે તે સતત વધી રહ્યું છે, જેના કારણે અત્યારે તો હાલ એસઓજીએ વધુ એક આ કેસ કરી અને 2 આરોપીની ધરપકડ કરી છે। બિલકુલ, તો હાલ તો આ અંગે કાર્યવાહી પણ કરવામાં આવી છે। 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ક્યાં સુધી આ નેટવર્ક ફેલાયેલું છે તે અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે।